હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈશું કે ઉદાહરણના દાખલાઓને સ્વાધ્યાયના જે આપણે થિયરી બેઝ હશે એ શ્રેણી સમાંતર અવરોધોનું શ્રેણી સમાંતર જોડાણ ઉપર બેઝ છે તેવા દાખલાઓને આપણે આજે અભ્યાસ કરીશું. તો જોઈએ ઉદાહરણ નંબર 3.5. પરિપથ જે આપ્યો છે તે મેં અહીંયા ડ્રો કરી દીધો છે. રકમ આપણે જોઈએ કે રકમની અંદર શું કહેવા માંગે છે તે આપણે જોઈએ. કહે છે કે આકૃતિની અંદર દર્શાવ્યા મુજબ 1 ઓહમનો આંતરિક અવરોધ ધરાવતા 16 વોલ્ટની બેટરી સાથે અવરોધોનું એક નેટવર્ક જોડેલું છે. એ નેટવર્કનો સમતુલ્ય અવરોધ ગણો. બી દરેક અવરોધમાંથી વહેતો પ્રવાહ મેળવો. સી VAB, VBC, VCD વોલ્ટેજ ડ્રોપ ગણો. એટલે કે સ્થિતિમાનનો તફાવત, બે છેડા વચ્ચેનો સ્થિતિમાનનો તફાવત આપણે મેળવવાનો છે. તો ચાલો જોઈએ, એ થી આપણે શરૂઆત કરીશું. તો સૌપ્રથમ આપણને એ ની અંદર શું કીધું છે? એ ની અંદર કીધું છે કે સમતુલ્ય અવરોધ મેળવો. તો સમતુલ્ય અવરોધ માટે આપણે જોઈ શકીએ છીએ, મેં અહીંયા અવરોધના નામ આપી દીધા છે. 4 ઓહમ, 4 ઓહમ, 1 ઓહમ, 12 ઓહમ, 6 ઓહમ. એના નામ આપી દીધા અનુક્રમે R1, R2, R3, R4 અને R5. તો આકૃતિની અંદર આપણે જોઈ શકીએ છીએ કે R1 અને R2 તથા R4 અને R5 એકબીજાની સાથે કેવા છે? સમાંતરની અંદર જોડાયેલા છે. તો એનો સમતુલ્ય અવરોધ આપણે સમતુલ્ય અવરોધના સમીકરણ ઉપરથી મેળવી શકીએ. તો પહેલા એ ની વાત કરીએ છીએ. તો એ માટે R1 અને R2 કેવા છે? સમાંતરમાં જોડાયેલા છે. એટલે કે સમાંતર માટે એ R1 અને R2 સમાંતર માટે એનું સમીકરણ આપણે કહીએ કે R પ્રાઇમ, એનો સમતુલ્ય અવરોધ આપણે R પ્રાઇમ વડે દર્શાવીએ. તો શ્રેણી સમાંતરનો ટોપિક જે હતો તેની અંદર સૂત્ર શું છે? 1/R = 1/R1 + 1/R2 + 1/R3 up to 1/Rn. પણ માત્ર બે અવરોધ હોય તો આપણે સમીકરણ એક આવ્યું હતું કે આપણે લખી શકીએ કે R1 R2 upon R1 + R2. આવી રીતના પણ આપણે આને દર્શાવી શકીએ. તો R1 અને R2 આપણને ખ્યાલ છે. R1 R2 કેટલા છે આપણી પાસે? R1 અને R2 બંને કેટલા? 4 જેટલા છે. તો 4 × 4 છેદના 4 + 4 ચોકે 16 ને 4 ને 4 8, 16/8. એટલે આપણને જે સમતુલ્ય અવરોધ મળશે કેટલો મળશે? 2 ઓહમ. કેટલો મળશે? 2 ઓહમ જેટલો સમતુલ્ય અવરોધ મળશે. તો આપણે આને આવી રીતના દર્શાવી શકીએ. હવે આનો સમતુલ્ય અવરોધ મેળવી લીધો છે. તો આ પરિપથને દર્શાવો તો આપણે આવી રીતના કંઈક દર્શાવી શકીએ. R પ્રાઇમ = 2 ઓહમ. હવે R4 અને R5 માટે R4 અને R5 સમાંતર. R4 અને R5 બંને સમાંતરમાં છે. તો તેની માટે આપણે સમતુલ્ય અવરોધને આપણે R ડબલ પ્રાઇમ વડે દર્શાવીએ. તો R ડબલ પ્રાઇમ = R4 R5 upon R4 + R5 R4 એટલે કેટલા છે? 12. R5 એટલે 6 છેદમાં 12 + 6. 12 × 6 72, 12 ને 6 18. તો આપણે આની ઉપરથી કહી શકીએ કે 72/18 એટલે કે 4 ઓહમ. તો આ બે વચ્ચેનો સમતુલ્ય અવરોધ કેટલો આવશે? 4 ઓહમ, જેને આપણે કેના વડે દર્શાવ્યો છે? R ડબલ પ્રાઇમ વડે. R ડબલ પ્રાઇમ = 4 ઓહમ. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે R પ્રાઇમ, R3 અને R ડબલ પ્રાઇમ કેવા જોડાણની અંદર છે? શ્રેણી જોડાણની અંદર છે. તો શ્રેણી જોડાણ માટે તેનું સમીકરણ મળશે. આપણે લખીએ અહીંયા કે શું છે આપણી પાસે કે R પ્રાઇમ, R3 અને R ડબલ પ્રાઇમ કેવા જોડાણમાં છે? શ્રેણી જોડાણમાં છે, શ્રેણીમાં છે. તો તેની માટે આપણે સમતુલ્ય અવરોધ મેળવીએ. તો તેની માટેનો સમતુલ્ય અવરોધને આપણે R વડે દર્શાવીએ. તો R = R પ્રાઇમ + R3 + R ડબલ પ્રાઇમ. તો તેનો સમતુલ્ય અવરોધનું સમીકરણ શું? શ્રેણી માટે R = R1 + R2 + up to Rn. એમાંથી આપણે આપણી પાસે જે અવરોધ છે તેનું સમીકરણ આપણે લીધું. R = R પ્રાઇમ + R3 + R ડબલ પ્રાઇમ. તો R પ્રાઇમ એટલે 2 ઓહમ, R3 એટલે 1 ઓહમ, R ડબલ પ્રાઇમ એટલે 4 ઓહમ = કેટલા થશે? 7 ઓહમ.
તો આપણે કહી શકીએ કે આપેલ નેટવર્કનો સમતુલ્ય અવરોધ કેટલો છે 7 ઓહમ જેટલો છે, જેની અંદર આ કેવું છે આંતરિક અવરોધ છે, એટલે એની આપણે ગણતરીમાં નથી લેતા. તો આપણો ટોટલ કેટલો અવરોધ થયો 7 ઓહમ જેટલો અવરોધ થયો. હવે આપણે આગળ જઈએ કે બી સેશનની અંદર શું કીધું હતું. બી ની અંદર કીધું દરેક અવરોધમાંથી વહેતો પ્રવાહ મેળવો. દરેક અવરોધની અંદરથી વહેતો પ્રવાહ મેળવવાનો છે. તો એની માટે આપણે પહેલા કુલ અવરોધ, પરિપથનો કુલ અવરોધ મેળવવો જોઈશે. આ આપણે શું મેળવવું છે, પરિપથનો સમતુલ્ય અવરોધ મેળવવો છે. પરિપથનો કુલ અવરોધ મેળવવાનો આવે તો સમતુલ્ય અવરોધ પ્લસ આંતરિક અવરોધ ટોટલ કેટલો થશે, કુલ અવરોધ 8 ઓહમ જેટલો થશે. તો આપણે જોઈએ ફટાફટ કે બી ઓપ્શનની અંદર શું કહેવા માંગે છે. બી પહેલા તો આપણે કહી દઈએ કે પરિપથનો કુલ અવરોધ, પરિપથનો કુલ અવરોધ આ આપણે એ માટે લખી નાખીએ. એ માટે આપણે સમતુલ્ય અવરોધ મેળવ્યો તો R = 7 ઓહમ. તો કેટલો થશે કુલ અવરોધ, હું એને R ટ્રિપલ પ્રાઇમ વડે દર્શાવું, કેમ કે R પ્રાઇમ R ડબલ પ્રાઇમ આપણે યુઝ કરી ચૂક્યા છે. તો R ટ્રિપલ પ્રાઇમ = R પ્લસ R, એટલે 7 પ્લસ 1 એટલે કે 8 ઓહમ. પરિપથનો કુલ અવરોધ કેટલો છે 8 ઓહમ છે. તો તેની માટે આપણે કહીએ કે હવે વહેતો પ્રવાહ કેટલો છે. પ્રવાહ મેળવવો હોય તો ઓહમના સૂત્ર ઉપરથી મેળવીએ કે ઓહમના સમીકરણ પરથી કહી શકીએ કે I = V/R ટ્રિપલ પ્રાઇમ. આપણને વોલ્ટેજ બેટરીને આપી દીધા છે, કેટલા આપ્યા છે, V = આકૃતિની અંદર જ તે કહી દીધું હતું, રકમમાં પણ કીધેલું છે કે 16 વોલ્ટની બેટરી જોડતા V = 16. હવે જોઈએ આની અંદર બધી કિંમત મૂકીએ તો I = V એટલે કેટલા છે 16, જ્યારે R ટ્રિપલ પ્રાઇમ એટલે કે 8, એટલે કે આપણે કહી શકીએ કે 2 એમ્પિયર. તો વહેતો પ્રવાહ કેટલો હશે, પરિપથની અંદરથી 2 એમ્પિયર જેટલો પ્રવાહ વહેતો હશે. આપણે જે મેળવવાનું હતું કે દરેક અવરોધમાંથી વહેતો પ્રવાહ, તો આ દરેક અવરોધ સમતુલ્ય સ્થિતિ હોય ત્યારે દરેક અવરોધમાંથી વહેતો પ્રવાહ કેટલો હશે, 2 એમ્પિયર જેટલો હશે. જો અથવા તો આ પરિસ્થિતિને આપણે R1 અને R2 ની કન્ડિશનમાં રાખીએ તો R1 R2 કન્ડિશન માટે આપણે અલગથી ફાઇન્ડ કરવું પડે. મિત્રો આપણે પહેલાની કન્ડિશન ધ્યાનમાં લઈએ કે જ્યારે આપણી પાસે અહીંયા કેવા અવરોધ હતા, કે આપણી પાસે અવરોધ હતા R1 R2 R3 R4 R5. તે કન્ડિશન આપણે ધ્યાનમાં લઈને દરેક અવરોધમાંથી પસાર થતો પ્રવાહ મેળવીએ, જે આપણને બી ઓપ્શનની અંદર કીધેલું છે. તો તે પ્રમાણે જોવા જઈએ તો અહીંયા આપણે કહીએ કે R1 હતું આપણું, અહીંયા હતું R2 હતું, R4 R5 અને આપણું અહીંયા R3. હવે કુલ અવરોધ કુલ પ્રવાહ મળી ગયો છે કે પસાર થતો પ્રવાહ કેટલો છે 2 એમ્પિયર છે. તો હવે આપણે અહીંયા બિંદુનું નામ આપી દઈએ A થી B, B થી C અને C થી D. આટલા બિંદુઓ છે. તો A અને B વચ્ચે કેટલા અવરોધ છે, 2 અવરોધ છે. તો દરેક અવરોધમાંથી પસાર થતો પ્રવાહ મેળવવો છે. એવી રીતના R3, એવી રીતના R4 અને R5 માંથી વહેતો પ્રવાહ આપણે મેળવવો છે. મેં દરેક અવરોધને અહીંયા નોટ ડાઉન કરી દીધા છે, R1 R2 3 R4 R5, અને તેના પ્રવાહ આપણે અહીંયા મેળવવાના છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ એની A અને B માટે. A અને B માટે વાત કરીએ તો R1 જે અવરોધ છે ત્યાં વિદ્યુત સ્થિતિમાન આપણે કહીએ કે V = R1 માટે આપણે વિદ્યુત સ્થિતિમાન કહી શકીએ, એમ કહીએ કે આની અંદરથી પસાર થતો પ્રવાહ I1 છે, જ્યારે આની અંદરથી પસાર થતો પ્રવાહ I2 છે. તો V = લખી શકીએ I કયો છે પ્રવાહ I1 = R1. અને એવી જ રીતના નીચેની માટે આપણે લખી શકીએ વિદ્યુત સ્થિતિમાન V = I2 R2. વિદ્યુત સ્થિતિમાન કેવા છે, બે સાઈડ એક બાજુ સરખી હોય તો બીજી બાજુ આપણે સરખાવી શકીએ. તો આપણે આ સમીકરણ માટે લખી શકીએ કે I1 R1 = I2 R2. દરેક માટે આપણું સમાંતર જોડાણ ત્યાં છે તેની માટે આપણે આવી રીતના ચેક કરશું. તો I1 એટલે કેટલા છે, I1 આપણને ખબર નથી, એટલે કે I1 એમના અવરોધ કેટલો છે 4, I2 કેટલા છે, I2 એમના અવરોધ કેટલો છે 4, 4 કેન્સલ થઈ જશે, મળશે શું આપણને I1 = I2.
હવે એ અને બી બિંદુ વચ્ચે અહીંયાથી પસાર થતો પ્રવાહ અહીંયાથી જાય છે કેટલો 2 એમ્પિયર, તો અહીંયાથી બહાર પણ કેટલો નીકળશે 2 એમ્પિયર જેટલો નીકળવો જોઈએ. તો આપણે કહી શકીએ કે I1 + I2 = I. આટલો પ્રવાહ થવો જોઈએ. I1 ની જગ્યાએ તમે શું લખી શકો, I2 લખી શકો એટલે 2I2 થઈ જશે. I1 ની જગ્યાએ જો I2 લો તો 2I2 = I. તો તમે કહી શકો કે I2 = 1 એમ્પિયર, કેમ કે I એટલે કેટલા છે 2 એમ્પિયર છે, 2/2 એટલે કે 1 એમ્પિયર. જો I2 1 એમ્પિયર હોય તો I1 પણ કેટલા થશે 1 એમ્પિયર થશે. તો આપણે અહીંયા પ્રવાહ નોટ ડાઉન કરી નાખીએ 1 એમ્પિયર અને 1 એમ્પિયર. બી અને સી બિંદુ વચ્ચે આપણે જોઈ શકીએ છીએ કે બી અને સી બિંદુ વચ્ચે 1 ઓહમ પ્રવાહ પસાર થાય છે, તેની 1 ઓહમ અવરોધ છે અને તેની અંદરથી પસાર થતો પ્રવાહ કેટલો છે 2 એમ્પિયર. સિમ્પલ છે, કેમ કે કોઈ જાતનું શ્રેણી કે સમાંતર જોડાણ છે નહીં. તો તેની અંદરથી પસાર થતો પ્રવાહ 2 એમ્પિયર. જ્યારે સી અને ડી બિંદુની વાત કરીએ કે સી અને આ ડી બિંદુ આપણું છે, તો તેની માટે પાછી ઓલી જ કન્ડિશન શરૂઆતમાં જે હતી તે જ સી અને ડી બિંદુ માટે આપણે અહીંયા કહીએ કે આની અંદરથી પસાર થતો પ્રવાહ I4 છે અને આની અંદરથી પસાર થતો પ્રવાહ I5 છે. તો I4 ગુણ્યા તેનો અવરોધ 12 અને I5 ગુણ્યા તેનો અવરોધ 6. તો આપણે લખી શકીએ કે I5 = 2I4. 6 એના છેદમાં જાય, 12/6 એટલે 2 એટલે કે 2I4. તથા આપણે કહી શકીએ કે અહીંયાથી પસાર થતો પ્રવાહ 2 એમ્પિયર અને બહાર નીકળતો પ્રવાહ પણ કેટલો હોવો જોઈએ 2 એમ્પિયર જેટલો હોવો જોઈએ. તો I4 + I5 = I થવું જોઈએ. પરંતુ I5 એટલે કેટલા છે 2I4, તો I4 + 2I4 = I. તો આપણે લખી શકીએ કે I4 કે I4 આપણને કેટલો મળશે 2I4. I4 કેટલા મળશે કે 2/3 એમ્પિયર. કે અહીંયાથી પસાર થતો પ્રવાહ કેટલો છે 2/3 એમ્પિયર જેટલો હશે, જેને આપણે નોટ ડાઉન કરી લઈએ 2/3 એમ્પિયર. હવે આપણે I5 ની વાત કરીએ તો I4 = 2I3. તો I5 એટલે કેટલા છે 2I4. તો I5 = 2 × 2/3. તો આપણે કહી શકીએ 4/3 એમ્પિયર. કે અહીંયાથી પસાર થતો પ્રવાહ કેટલો હશે 4/3 એમ્પિયર જેટલો હશે, 4/3 એમ્પિયર. તો દરેક અવરોધની અંદરથી પસાર થતો પ્રવાહ આપણે મેળવી લીધો છે અને સમતુલ્ય કન્ડિશન હોય ત્યારે પણ આપણે પસાર થતો પ્રવાહ મેળવી લીધો છે. કેટલો છે કુલ પ્રવાહ 2 એમ્પિયર જેટલો છે. તો હવે આપણે પાછી આપણી સર્કિટ જે છે તે સર્કિટને આપણે મૂળ સ્થિતિમાં હવે આપણને સી શું કીધો છે, સી ની અંદર એવું કીધું છે કે VAB, VBC અને VCD વોલ્ટેજ ડ્રોપ ગણો. એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણે ગણવાનો છે. AB સમાંતર વોલ્ટેજ ડ્રોપ હશે, તો આપણે જોઈએ. ચાલો કે AB A અને B ને સમાંતર વોલ્ટેજ ડ્રોપ હશે, તો આપણે કહી શકીએ કે VAB = I1 × R = 1 × 4 વોલ્ટેજ. કે AB માંથી વિદ્યુત સ્થિતિમાનનો તફાવત A અને B છેડા વચ્ચે કેટલો હશે 4 વોલ્ટ જેટલો હશે. જ્યારે B અને C છેડાની વાત કરીએ તો B અને C છેડા વચ્ચે VBC = I. આપણે કયો પ્રવાહ કીધો I3 × 1 ઓહમ. I3 એટલે કેટલા છે 2. તો વોલ્ટેજ ડ્રોપ 2 વોલ્ટ. જ્યારે C અને D ની વાત કરીએ તો C અને D વચ્ચે આપણે કહી શકીએ કે CD જ્યારે સમાંતરની અંદર જોડાણ હોય તો વોલ્ટેજ કેવા હશે સમાન હશે. તો આપણે કહી શકીએ કે CD માટે VCD = I × R4 12 × 0.66. એની અંદરનો પ્રવાહ કેટલો છે 2/3. સાદુરૂપ આપીએ તો કેટલા આવશે 7.92. એટલે સરેરાશ આપણે 8 વોલ્ટ ગણી શકીએ. આની જગ્યાએ અમે 12 અવરોધ લીધા, R4 લીધો છે, એની જગ્યાએ તમે કયો લઈ શકો I5 પણ લઈ શકો છો. તો I5 માટે તમારે પ્રવાહ પણ કયો લેવો જોઈએ I5 વાળો. જ્યારે જોડાણ સમાંતરની અંદર હોય છે ત્યારે મળતા વોલ્ટેજ કેવો હોય છે સમાન હોય છે.
તમે આઈ ફાઈ લઈને ગણશો તો પણ આપણો આન્સર કયો આવશે 7.92. તો કુલ વોલ્ટેજ કેટલા થશે? આપણે કહી શકીએ કે કુલ વોલ્ટેજ જોવા હોય તો કુલ વોલ્ટેજ V ઇઝ ઇક્વલ ટુ આપણે જે અત્યારે મેળવ્યું V પ્રાઇમ વડે દર્શાવી, કેમ કે V તો આપણું છે તે 16, તો 8 + 2 + 4, 8 ને 2 10 ને 4 14 વોલ્ટ. તો આ જે 2 વોલ્ટેજ છે ઈ આ તારના આંતરિક અવરોધના કારણે વ્યય પામે છે તેવું આપણે કહી શકીએ કે આપણી આખી કન્ડિશન જે છે નેટવર્ક છે તેની અંદરથી પસાર થતા વોલ્ટેજનો સરવાળો એ આપણા EMF કરતાં ઓછો છે. તો કેટલો ઓછો છે? 2 વોલ્ટેજ જેટલો. તો આ 2 વોલ્ટેજ છે એ શું થતું હશે? વ્યય પામતો હશે. કેના કારણે? આંતરિક અવરોધના કારણે. આંતરિક અવરોધ ઉપરથી પણ આપણે આ ગણી શકીએ છીએ. ઓહમનો નિયમ અહીંયા એપ્લાય કરીએ કે V = IR. તો આની અંદરથી પસાર થતો પ્રવાહ 2 એમ્પિયર ને આનો આંતરિક અવરોધ કેટલો છે? 1. એટલે કે આપણે કહી શકીએ વોલ્ટેજ કેટલા છે? 2 વોલ્ટ જેટલા હશે. તો આવું છે આપણું ઉદાહરણ નંબર 3.5. હવે આપણે જોઈશું સ્વાધ્યાયના દાખલાઓ. સ્વાધ્યાયનો દાખલા નંબર આપણે જોઈએ 3.3 થી આપણે શરૂઆત કરીશું, કેમ કે શ્રેણી અને સમાંતરને અનુકૂળ બધા એક્ઝામ્પલો છે. તો 3.3 જોઈએ. શું કહે છે 3.3 ની અંદર? 3.3 ની અંદર કહે છે કે 1 ઓહમ 2 ઓહમ અને 3 ઓહમના 3 અવરોધો શ્રેણીમાં જોડેલ છે. કેમાં જોડેલ છે? શ્રેણીમાં. આ સંયોજનોનો કુલ અવરોધ કેટલો હશે? બી, જો આ સંયોજનોને 12 વોલ્ટ જેટલું EMF અને અવગણ્ય આંતરિક અવરોધ ધરાવતી બેટરી સાથે જોડવામાં આવે તો દરેક અવરોધને છેડે વોલ્ટેજ તફાવત શોધો. તો વોલ્ટેજ તફાવત આપણે મેળવવાનો છે અને તેનો સમતુલ્ય અવરોધ પણ આપણે મેળવવાનો છે. કેમાં જોડવાનું કીધું છે? આપણને જોડાણ કીધું છે શ્રેણીની અંદર. સ્વાધ્યાયનો 3.3. તો શ્રેણીની અંદર આપણે જોડીએ. તો શ્રેણી માટે આપણે જોઈએ 3 અવરોધ કીધા છે, આપણે લઈએ. આ એક, આ શ્રેણીમાં બીજો અવરોધ અને આ શ્રેણીમાં ત્રીજો અવરોધ. તેની સાથે શું જોડ્યું છે? એક બેટરી આપણે જોડી દઈએ, જે કેવી છે? આંતરિક અવરોધ અવગણ્ય છે. એટલે કે આંતરિક અવરોધ આપણે શૂન્ય લેવાનો છે. તો આપણે બધો બાયોડેટા લખી નાખીએ. આપણને R1, અહીંયા R1, R2, R3, અહીંથી પસાર થતો પ્રવાહ આપણે કહીએ કે R. તો R1 આપણને કેટલા આપ્યા છે? 1 ઓહમ આપ્યા છે. જ્યારે R2 આપણને કેટલા આપ્યા છે? 2 ઓહમ આપ્યા છે. અને R3 આપણને આપી દીધા છે 3 ઓહમ. તો આનો સમતુલ્ય અવરોધ સિરીઝમાં છે એટલે કે RS વડે R પ્રાઇમ વડે દર્શાવીએ. R વડે દર્શાવીએ, માત્ર R વડે દર્શાવીએ. R આપણે મેળવવાનો સમતુલ્ય અવરોધ. EMF આપણને આપી દીધું છે 12 વોલ્ટ. R0 = 0. અને દરેકનું વિદ્યુતસ્થિતિમાન એટલે કે R1, R2 અને R3 માટે ફાઇન્ડ કરશું. શું ફાઇન્ડ કરશું? વિદ્યુતસ્થિતિમાન. તો આપણે લખીએ V1 = V2 = અને V3 = તો આટલું આપણે મેળવવાનું છે. આ કન્ડિશન નંબર 2 અને આ કન્ડિશન નંબર 1. અથવા તો A અને B નામ આપી દઈએ, A અને B. તો A માટે ધ્યાનમાં લઈએ તો સમતુલ્ય અવરોધ 3 અવરોધને શ્રેણીમાં હોય તો આપણે સમતુલ્ય અવરોધ કહી શકીએ કે RS R = R1 + R2 + R3. સો સિમ્પલ. કેટલું થશે? R1 એટલે 1, R2 એટલે 2 અને R3 એટલે 3. તો 6 ઓહમ. તો સમતુલ્ય અવરોધ આપણને ઇઝીલી ફાઇન્ડ થઈ ગયો છે. પસાર થતો પ્રવાહ મેળવી તો ઓહમના નિયમ ઉપરથી કહી શકીએ E = IR. પ્રવાહ I ના સૂત્રનો કરતા કરો, કેમ કે E આપણને આપી દીધું કેટલા આપ્યા છે? 12 વોલ્ટ. 12 / R 6. તો 2 એમ્પિયર. પસાર થતો પ્રવાહ કેટલો હશે? 2 એમ્પિયર હશે. હવે કન્ડિશન નંબર 2 ને ધ્યાનમાં લઈએ કે 2 માટે શું કીધું? દરેક અવરોધમાંથી પસાર થતા વોલ્ટેજ આપણે મેળવવા છે. તો પહેલા વાત કરીએ V1 ની. તો V1 = આપણે કહી શકીએ કે શ્રેણી જોડાણ હોય તો પ્રવાહ કેવો હોય છે? સમાન હશે. તો I R1 કેટલા મળશે? 2 ગુણ્યા અવરોધ કેટલો છે? 1. એટલે વોલ્ટેજ આપણે કહી શકીએ કેટલા હશે? 2 વોલ્ટ. અહીંયા લખી જ નાખીએ 2 વોલ્ટ. સમતુલ્ય અવરોધ આપણે જે મેળવવો છે, કેટલો મેળવવો છે? સમતુલ્ય અવરોધ 6 ઓહમ. હવે V2 ની વાત કરીએ તો V2 = IR2. I કેટલા છે? 2 એમ્પિયર. તો 2 ગુણ્યા અવરોધ કેટલો છે એનો? 2. તો 4 વોલ્ટેજ આપણે લખી દઈએ 4 વોલ્ટેજ. એવી રીતના V3 = IR3. I2 R3 એટલે 3, 6 વોલ્ટ. તો અહીં કહી દઈએ આપણે 6 વોલ્ટ.
તો ટોટલ અવરોધ કેવી છે, આંતરિક અવરોધ અવગણ્ય છે, તેના કારણે જો વોલ્ટેજ કેટલો થશે, કુલ વોલ્ટેજ 6, 4 ને 2 એટલે ટોટલ 12 વોલ્ટ. એટલે આપણે જે ઈએમએફ અહીંયા લીધું હતું કેટલું હતું, 12 વોલ્ટનું, તો તેટલો આપણને પાછો મળે છે, કુલ વોલ્ટેજ પાછો મળે, કેમ કે આંતરિક અવરોધ આપણે શૂન્ય લીધો છે, R બરાબર 0. હવે તેના પછીનો એક્ઝામ્પલ છે 3.4 નંબરનો, તે પણ આની જેવો ઈઝી જ છે, ફટાફટ તેને આપણે જોઈ લઈએ. 3.4 ની અંદર શું કહે છે કે 3.4 ની અંદર કહે છે કે આપણી પાસે આવી રીતના કંઈક રકમ છે 3.4 ની, તો જોઈએ 2 ઓહમ, 4 ઓહમ અને 5 ઓહમ એની અંદર કીધું છે ના 3 અવરોધો સમાંતરમાં જોડેલા. હમણાં જે કન્ડિશન હતી શ્રેણીની હતી, આ કન્ડિશન કેવી છે, સમાંતરની. તો તેનો સમતુલ્ય અવરોધ મેળવો. બી 20 વોલ્ટ જેટલું ઈએમએફ અને અવગણ્ય આંતરિક અવરોધ ધરાવતી બેટરી સાથે જોડવામાં આવે તો દરેક અવરોધમાંથી વહેતો પ્રવાહ અને બેટરીમાંથી ખેંચાતો કુલ પ્રવાહ શોધો. કુલ પ્રવાહ મેળવવાનો છે અને દરેક અવરોધમાંથી વહેતો પ્રવાહ પણ આપણે મેળવવાનો છે, એટલે કે I3, I1, I2 અને I3 ફાઇન્ડ કરવાના છે, I ફાઇન્ડ કરવાનો છે અને સમતુલ્ય અવરોધ આપણે કહીએ કે R ફાઇન્ડ કરવાનો છે. તો ફટાફટ તેની આકૃતિ આપણે જે પરિપથ કીધો છે એ પ્રમાણે ડ્રો કરી લઈએ. સમાંતરની અંદર કીધા છે તો આપણો R1 થશે, આ આપણો R2 અને આ આપણો R3, અને એની સાથે આપણે એક બેટરી જોડવાની છે, કેટલા વોલ્ટની, 20 વોલ્ટની. 20 વોલ્ટનું ઈએમએફ ધરાવતી બેટરી છે. I1, R1, R2 અને R3 પસાર થતા પ્રવાહ અનુક્રમે I1, I2 અને I3 અને અહીંથી પસાર થતો પ્રવાહ I. એટલું આપણે ફાઇન્ડ કરવાનું છે. અહીં લખી જ નાખીએ કે સમતુલ્ય અવરોધ R મેળવવાનો છે, પછી આપણે મેળવવાનું છે I, પછી મેળવવાનું છે I1, I2 અને I3. આ આપણી કન્ડિશન નંબર બી. કન્ડિશન નંબર એ. તો એ કન્ડિશનની અંદર સમતુલ્ય અવરોધ સમાંતરની અંદર જોડાણ હોય તો સૂત્ર શું છે, 1/R ઇઝ ઇક્વલ ટુ 1/R1 પ્લસ 1/R2 પ્લસ 1/R3 પ્લસ અપ ટુ 1/Rn. તો એ માટે વાત કરતા હોય તો 1/R ઇઝ ઇક્વલ ટુ 1/R1. આપણી પાસે 3 અવરોધ છે તો R1, R2 અને 1/R3. સાદુરૂપ આપીએ તો 1/R1. R1 એટલે કેટલા આપ્યા છે, R1 એટલે આપણને આપ્યા છે 2 ઓહમ, જ્યારે R2 એટલે આપણને આપ્યા છે 4 અને R3 એટલે આપણને આપ્યા છે 5. તો 2 ઓહમ 1/R2, R2 એટલે 4 ઓહમ અને 1/R3, R3 એટલે કેટલા છે 5 ઓહમ. આ બધાનું આપણે સાદુરૂપ આપીશું તો આપણને અવરોધ જે મળશે તે મળશે 20/19. આટલો કંઈક અવરોધ પ્રાપ્ત થશે, જેને હજી આપણે સાદુરૂપ આપીને દર્શાવીએ તો આપણે કહી શકીએ કેટલો આવશે, 20/19 એટલે આપણે એમ કહી શકીએ 1.05 સમથિંગ આવશે. આપણે તેને આ જ પ્રમાણે 1/R ઇઝ ઇક્વલ ટુ 19/20 આવશે, પરંતુ R ઇઝ ઇક્વલ ટુ 20/19 આવું કંઈક આવશે. તો આપણો સમતુલ્ય અવરોધ કેટલો મળશે, 20/19 ઓહમ આપણે કહી શકીએ. તમારું સાદુરૂપ આવશે એટલે 19/20 આવશે ઇઝ ઇક્વલ ટુ, આપણે ઉલટાવવું પડશે કે R ને સૂત્રનો કરતા કરવો હોય તો 20/19 ઓહમ. હવે તેની માટે પ્રવાહની વાત કરીએ તો આપણે કહી શકીએ કે ઓહમના નિયમ પરથી શું કહી શકીએ, V ઇઝ ઇક્વલ ટુ IR. તો આપણે પ્રવાહ મેળવવાનો છે તો I ઇઝ ઇક્વલ ટુ V/R. V એટલે કેટલા આપ્યા છે, 20 વોલ્ટ. R આપણને કેટલો મળ્યો, 20/19. તો ટોટલ વોલ્ટેજ, ટોટલ પ્રવાહ કેટલો મળશે, 19 એમ્પિયર. કે પસાર થતો પ્રવાહ કેટલો છે, 19 એમ્પિયર જેટલો હશે. હવે દરેક પર્ટિક્યુલર અવરોધની વાત કરીએ, પર્ટિક્યુલર અવરોધમાંથી પસાર થતો પ્રવાહ આપણે મેળવવો છે. તો મેળવીએ કે આપણે R1 માટે વાત કરીએ તો R1 માટે I1 ઇઝ ઇક્વલ ટુ V/R1. કેટલા થશે, V એટલે 20, R1 એટલે 2 ઓહમ. આપણે આ અવરોધ નથી લખ્યા, અવરોધ લખી નાખીએ. આપણને આપી દીધા છે 2 ઓહમ, R2 આપણને આપ્યા છે 4 ઓહમ, જ્યારે R3 આપણને આપી દીધા છે 5 ઓહમ. તો 10 એમ્પિયર I1 ઇઝ ઇક્વલ ટુ કેટલા થશે, 10 એમ્પિયર. એ નોટ ડાઉન કરી નાખીએ, 10 એમ્પિયર, 19 એમ્પિયર. I2 આપણે મેળવવો હોય તો I2 માટે કહી શકીએ, R2 માટે I2 પ્રવાહ I2 બરાબર V/R2. V એટલે 20.
R2 એટલે 5 એમ્પિયર પસાર થતો પ્રવાહ કેટલો છે 5 એમ્પિયર. જ્યારે I3 ની વાત કરતા હોય તો I3 મેળવવું હોય તો આપણે કહી શકીએ કે અહીંયા દર્શાવું છું R3 અવરોધને ધ્યાનમાં લઈને I3 V/R3 20/5 એટલે કે 4 એમ્પિયર. તો ત્રણેય પ્રવાહ આપણને મળી ગયા. દરેક અવરોધમાંથી પસાર થતો પ્રવાહ અનુક્રમે 10, 5 અને 4 એમ્પિયર છે. ટોટલ સરવાળો કરીએ તો પાછો કેટલો આવી જશે 19 એમ્પિયર આવી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો ખૂબ જ સરળ એક્ઝામ્પલ છે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે કોષવાળા એક્ઝામ્પલો જે આંતરિક અવરોધના સૂત્ર અને કોષોના બેટરીનું કોષોનું શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણ રિલેટેડ છે તેની આપણે ચર્ચા કરીશું. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ખૂબ ખૂબ આભાર. અને કોઈ પણ પ્રકારનો ડાઉટ સેશન હોય, કોઈ પણ ડાઉટ હોય તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો મારા ઈમેલ એડ્રેસ ઉપર જઈને મેઇલ કરીને અથવા તો કોમેન્ટ સેશન ઉપર કોમેન્ટ લખીને. મારું ઈમેલ એડ્રેસ ડિસ્ક્રિપ્શનની અંદર લાસ્ટની અંદર છે.